नमस्कार मित्रों, केम छो? मजा माने आज आपणे गुजराती साहित्यनी अंदर वल्लभ मेवाड़ाना मोस्ट पॉइंट नी चर्चा आजे करवानी छे। तो तमाम मित्रों आ वीडियो अंत सुधी जोजो, जेथी आवनारी सरकार तरफथी लेवामां तमाम परीक्षाओनी अंदर आ वीडियो उपयोगी थशे। तो शरूआत करीए वल्लभ मेवाड़ो। तो वल्लभ मेवाड़ाने वल्लभ भट्ट तरीके पण ओळखवामां आवे छे। એમનો જન્મ ક્યાં થયો હતો? 1680 ઈસવીસન 1680 ની સાલની અંદર વલ્લભ મેવાડાનો જન્મ અમદાવાદ ખાતે ક્યાં થયો હતો? અમદાવાદ ખાતે એનો જન્મ થયો હતો। પરંતુ અહીંથી એક પ્રશ્ન બને છે મિત્રો, કે વલ્લભ મેવાડાનો જ્યારે જન્મ થયો એ વખતે મુગલ બાદશાહ કોણ હતું? તો તમારે મિત્રો યાદ રાખવાનું છે ઔરંગઝેબ। ब्राह्मण परिवार એટલે ब्राह्मण કુટુંબની અંદર એમનો જન્મ થયો હતો। હવે એમની કર્મભૂમિ શું? કર્મભૂમિ બહુજરાજી છે, જેને હાલ મેસરાજી તરીકે ઓળખવામાં આવે છે। એ મહેસાણા જિલ્લાની અંદર આવેલું છે। કયા જિલ્લાની અંદર આવેલું છે? તો મહેસાણા જિલ્લાની અંદર આવેલું છે। અહીંથી ગમે તે પ્રશ્ન પૂછી શકે કે વલ્લભ મેવાડાની કર્મભૂમિ કઈ છે? નીચેનામાંથી બેસરાજી ઓપ્શન હતો, તો બેસરાજી જિલ્લો આવેલો હતો, મહેસાણા, તો મહેસાણા તમારે ટિક કરવાનું છે। એમના ભાઈઓ, એના ભાઈઓ કેટલા હતા? ત્રણ ભાઈઓ હતા, પરંતુ ત્રીજા ભાઈનું ગુજરાતી સાહિત્યની અંદર કોઈ પ્રાપ્ત થતું નથી, શું નામ હતું? તો એક ભાઈ હરી ગોડાભાઈ, યાદ રાખવાનું છે કે હરી ગોડાભાઈ યાદ રાખવાનું છે। આજે મા પોચરની જયારે આરતી થાય છે જયારે અંતમાં, ત્યારે વલ્લભ હરિની જય, વલ્લભ ગોડાની જય એવું બોલવામાં આવે છે। એટલે કે આરતીની અંદર પણ એના ભાઈનો ઉલ્લેખ જોવા મળે છે। સૌપ્રથમ વલ્લભ મેવાડાએ માતાજીની લામણીની રચના કરી હતી, તો અહીંથી પ્રશ્ન પડે છે કે વલ્લભ મેવાડો સૌપ્રથમ શરૂઆત ક્યાંથી કરે છે? તો માતાજીની લામણીની શરૂઆત એની કરી હતી। તો સૌપ્રથમ માતાજીની લામણીની રચના કરનાર કવિ કોણ છે? તો વલ્લભ મેવાડો। અહીંથી પોઈન્ટ તમારે યાદ રાખવાનું છે। હવે જે કર્મભૂમિને બેસરાજી બનાવી એ માટે જે કારણ છે, એક વાર વલ્લભ મેવાડો શ્રીનાથના યાત્રાએ જાય છે, મંદિરના પરિસરની અંદર દેવ થૂંકે છે, ત્યારે આજુબાજુના જે લોકો હોય છે એને ટીકા કરે છે, ત્યારે વલ્લભ મેવાડો વળતો જવાબ આપે છે કે માતા પિતાના ખોરાની અંદર થૂંકવું એ પાપ નથી। ત્યારે આજુબાજુના જે લોકો તો ખરા, પરંતુ પૂજારી એને જવાબ આપે છે કે માતાની ખોરાની અંદર થૂંકવું તો માતા તો માફ કરી દેશે, પણ પિતા માફ કરતા નથી, એટલે કે વઢે છે। ત્યાંથી વલ્લભ મેવાડાના મનની અંદર વિચાર આવ્યો કે માં કરતા પિતાનું સ્થાન ઓછું છે, એટલે માનું સ્થાન ઊંચું છે। એ વખતે શ્રીનાથજી એ પુરુષ પ્રધાન કહેવાય, એટલે કે પુરુષ એટલે ભગવાનની ભક્તિ છોડીને વલ્લભ મેવાડો માતાજીની ભક્તિ તરફ પ્રેરાય છે અને ગૌચરમાના ધામની અંદર એ પોતાની કર્મભૂમિ બનાવે છે અને ગરબા અને ગરમી એ લખવાની શરૂઆત કરે છે। આપણે એની પંક્તિઓની વાત કરીએ તો ઘણી બધી પંક્તિઓની વખણાય છે, પણ કોઈ જે પરીક્ષાની લખી છે એ આપણે ચર્ચા કરીશું। આજ મને આનંદ વધ્યો અતિ ઘણો માં ગાવા ગરવા સંત ગોચર માત તણોમાં, આ પંક્તિ પરીક્ષાની અંદર પૂછી શકે છે કે આ પંક્તિ કોણી છે? તો વલ્લભ મેવાડાએ માં પાવા તે ગળકી ઉતર્યા માં કાળી, આ પંક્તિ કોણી છે? તો વલ્લભ મેવાડાની છે। રંગ કાળી રે રંગ કાળી રે રંગ કાળી રે રંગમાં રંગ કાળી રે, આ પંક્તિ કયા કવિની છે? બીજો ઓપ્શન હોય વલ્લભ મેવાડો અપો ભુજા ભગત, તમારે મિત્ર યાદ રાખજો વલ્લભ મેવાડો। બીજી વાત કરીએ કૃતિઓની વાત કરીએ તો આનંદ ના ગરબા જે ટાઇટલ છે કે આજ મને આનંદ વધ્યો છે, આ આનંદ નો ગરબો છે, આનંદ ના ગરબા રચના કોણે કરી હતી? તો વલ્લભ મેવાડાએ। આનંદ ના ગરબા, મહાકાળી માના ગરબા, આરાધના ના ગરબા, કડોડા ના ગરબા, અભિમન્યુ નો ચક્રાવો, 64 જોગણી ના ગરબા અને અંબાજી ના શણગાર ના ગરબા
धनुष्य धारी नो गर्भ એટલે ટૂંકમાં ગરબાની રચના કરનાર કવિ કોણ તમારે મિત્રો યાદ રાખવું વલ્લભ મેવાડો આ તમારે યાદ રાખવાનું છે અને અહીં એક બીજો પ્રશ્ન છે કે વલ્લભ મેવાડાની ગાદી ગાદી ક્યાં આવેલી છે તો તમારે યાદ રાખવાનું છે બહુચરાજી માનું જે એકરાધામ છે જે શક્તિપીઠોની અંદર સ્થાન છે બહુચરાજીનું આપણા ગુજરાતની અંદર ત્રણ શક્તિપીઠો આવેલું છે બેચરાજી અંબાજી અને પાવાગઢ તો પાવાગઢની અંદર ખરી પરંતુ જે બેચરાજીની શક્તિપીઠ જે મંદિર છે એની સામે વલ્લભ મેવાડાની ગાદી આવેલી છે અને વલ્લભ મેવાડાની મેવાડાની વાવ ક્યાં આવેલી છે એ પણ બેચરાજી ખાતે આવેલી છે અહીંથી તમારે આટલા પોઈન્ટ મિત્રો યાદ રાખવાના છે વલ્લભ મેવાડા વિશે